अस्सलाम वालेकुम दोस्तों, હું છું તમારો દોસ્ત મંજુરहुસેન અને તમે જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ ફૈઝાન કિચન। તો આજે હું તમારા માટે ચિકન પુલાવની રેસીપી લઈને આવ્યો છું। તો ચિકન પુલાવ બનાવવા માટે આપણે શું શું વસ્તુની જરૂર પડે અને કેવી રીતના બને આવો જોઈએ। આપણે સૌથી પહેલા તેલ એડ કરીશું। તેલને બરાબર ગરમ થવા દઈશું। આપણું તેલ ગરમ થઈ ગયું છે। આપણે એમાં ડુંગળી નાખી દઈશું। તો આપણી ડુંગળી હવે પાકીને રેડી થઈ ગઈ છે। તો આપણે હવે એમાં આખા મસાલા એડ કરીશું। આખા મસાલામાં તીખા, તેજપત્તું, બાદિયા, દાલચીની, આખું જીરું અને લોંગ આપણે એમાં એડ કરીશું। આખા મસાલા નાખ્યા પછી લીલા મરચાં એડ કરીશું। હવે એમાં આપણે ચિકન એડ કરી દઈશું। આપણે આમાં ચિકનને બરાબર પકવી લઈશું। આપણે ચિકનનો કલર હવે ફરી ગયો છે। હવે આપણે આમાં ટમેટા એડ કરીશું। આ બધી વસ્તુને સારી રીતે આપણે પાકવા દઈશું। આપણે આમાં ટમાટરને બધું સારી રીતે પાકી ગયું છે। તો આપણે આમાં મસાલા એડ કરીશું। આપણે નમક સ્વાદ અનુસાર નમક એડ કરીશું। હળદર, ધાણાનો પાવડર, થોડો જીરા પાવડર, બરાબર બધું મિક્સ કરી લઈશું। ઉપરથી થોડુંક પાણી એડ કરીશું। બધા મસાલાને બરાબર આપણે પકવી લઈશું। બધો જ મસાલો પાકીને રેડી થઈ ગયો છે। તો આપણે હવે આમાં પાણી એડ કરીશું। ચાવલના હિસાબથી ડબલ પાણી એડ કરવાનું। મેં આ 1.5 ગ્લાસ ચાવલ લીધા છે। તો આપણે આ 3 ગ્લાસ પાણી એડ કરીશું। બરાબર બધું મિક્સ કરી લઈશું। હવે આપણે આને ઢાંકીને પકવીશું। જ્યાં સુધી પાણીમાં ઉબાલ ન આવે ત્યાં સુધી એને ઢાંકીને આપણે પકવીશું। આપણે પાણીમાં ઉબાલ આવી ગયો છે। આપણે એમાં ચાવલ નાખી દઈશું। ચાવલને પહેલાં આપણે બરાબર ધોઈ લેવાના। બધું બરાબર મિક્સ કરી આપણે પાછા ઢાંકી દઈશું એને। આપણે હવે ચાવલ ઓલમોસ્ટ પાકવા આવી ગયા છે।
80% ચાવલ આપણા પાકી ગયા છે. હવે આપણે આ સ્ટેજ ઉપર ચાવલને દમ લગાવી દેવાનો છે. તો દમ લગાવવા માટે આપણે જાડું કપડું લઈ લેવાનું. જાડું કપડાને ઢાંકણની નીચે આવી રીતે રાખી અને બરાબર પેક થઈ જાય એવી રીતે રાખી અને ઉપર આપણે વજન રાખી દેવાનું છે. ઢાંકણને ઉપર વજન રાખી અને 10 મિનિટ માટે આપણે એને દમ ઉપર રાખવાના છે. ફ્લેમને આપણે મીડિયમ કરી લેવાની અને 10 મિનિટ માટે દમ ઉપર રાખી દેવાના. તો આપણે હવે ચાવલને દમ ઉપર પાકતા 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે દમ ખોલી લઈશું. હવે આપણા ચાવલ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયા છે. મજેદાર ચાવલ જો તૈયાર થયા છે આપણા. હવે આપણે ચાવલ એકદમ મજેદાર આપણા તૈયાર થયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. ઉપરથી આપણે સમારેલી કોથમરી એડ કરીશું. એકદમ મજેદાર અને ટેસ્ટી ચાવલ. તો મિત્રો, આ ચિકન પુલાવની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા દોસ્તો સાથે શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હું તમારાથી રજા લઉં છું. ખુદા હાફિઝ.